तो बधाने हरे कृष्ण। આપણે આપણા ક્લાસમાં મંગલતાને વધાવીએ, મંગલાચરણ થી સ્ટાર્ટ કરીએ। હરે કૃષ્ણ બધાને। શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું। અને આજના છઠ્ઠા અધ્યાયમાં પણ તમે બધા દ્રઢ નિશ્ચયથી જોડાઈ રહ્યા છો એના માટે પણ ખૂબ ખૂબ વંદન બધાને। ओम अज्ञान तिमिरांधस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्री गुरो श्रीयुतपदकमलं श्री गुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादा सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। सद्गुरुदेव की जय। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री गदा श्री अद्वैत गदाधर श्रीवासदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण बधाने। तो आजनो अध्याय 6 ध्यान योग। खूब सरस आजनो अध्याय है। तो आजना अध्याय में भगवान खूब सरस रीते समझावे छे, आपने ध्यान योग समझावशे आजे। अने आपणे कालना अध्याय में आपणे हरे कृष्ण प्लीज म्यूट करजो बधा। भगवाने आपने कालना अध्याय में निष्काम कर्म माटे समझाव्युं खूब सरस रीते के आपणे भगवान ने सेंटर में राखीने कर्म करवा जोईए। ए आपने कालना अध्याय में भगवाने समझाव्युं। अने ए पछी आपणे गोलोक चार्ट पण समजेला। भगवाननुं धाम क्यां आवेलुं छे? भगवाननुं धाम क्यां छे? वैकुंठ छे। भगवाननुं शुं छे? हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण बधाने। वैकुंठ शुं छे? भगवाननी भगवाननुं शुं छे वैकुंठ? आपणे काले जोयुं ऑफिस छे। हरे कृष्ण शुं? हरे कृष्ण ऑफिस छे भगवाननी। यस भावना माताजी खूब सरस। तो वैकुंठ छे भगवाननी ऑफिस छे अने गोलोक धाम शुं छे? भगवाननुं घर छे। यस गोलोक धाम वृंदावन भगवाननुं घर छे। खूब सरस। तो आपणे समझाता आपणे के भाई गोलोक धाम आपणे पहोंचवानुं छे, भगवान पासे आपणे जवानुं छे। अने आपणे क्यां छीए? भूरलोकमां। पृथ्वी जे छे ग्रह ए आपणे भूरलोकमां आवेलो छे। हरे कृष्ण प्लीज म्यूट करजो बधा। बहु अवाज आवी रह्यो छे, बधाने डिस्टर्ब थई रह्युं छे। हरे कृष्ण यस। तो भूरलोक આપણે જોયો તો કે આપણે બધા જે છીએ એ પૃથ્વી પર ભૂરલોકમાં છીએ અને અનેક ભૂરલોકમાં પણ અનેક ગ્રહો આવેલા છે અને આપણે પૃથ્વી ઉપર વસેલા છીએ। આપણે એ જોયું ભૂર આપણા ઉપરથી 6 લોક ઉપર છે અને 6 લોક નીચે છે। તો આ રીતે આપણે બધા ભગવાને જો આપણે જોયા હતા કે આપણે એ બધા ધોરણો પાસ કરીને આપણે ભગવાન પાસે પહોંચવું છે કે પછી આપણે ડાયરેક્ટ ભગવાન પાસે પહોંચવું છે, એ खूब सरस हजी भगवान आपने आगळ बहु सरस रीते समझावशे। तो भगवान ने मन एकाग्र करी अने भगवान ना मंत्र जाप करी अने आपणे भगवान पासे पहोंचवानुं छे। अने आपणे काले हजी जे आपणा सायंटिस्टो छे, वैज्ञानिको छे, ए बधा आपणे जेने के विमाननी शोध थई, रॉकेटनी शोध थई, परंतु ए बधा आपणे हजी पण चंद्र मंगळ अने ए बधा ग्रहो सुधी पहोंची शक्या छे। कोई हजी आध्यात्मिक जगत सुधी पहोंची शक्युं नथी अने पहोंची शकशे पण नहीं। तो आ बधुं जे छे आपणे जोयुं हतुं के जे गोल ब्लेक राउंड आपणे जोयुं हतुं जे के भूरलोक कहेवाय छे। आपणे ज्यां छीए तो ए भूरलोक सुधी ज हजी बधा रॉकेट ने जे विमानो ने बधुं जे छे ए त्यां सुधी ज पहोंची शक्या छे, एनाथी उपर जई शकता नथी।
તો આ એક ભગવાનની જે શક્તિ કહેવાય એ છે. અને આજના અધ્યાયમાં આપણને ભગવાન શું કહેશે આપણે જોઈશું કે ભગવાન આ અધ્યાયમાં યોગ અષ્ટાંગ યોગ સમજાવે છે. તો એ આપણે સમજીશું આજના અધ્યાયમાં. કાલના અધ્યાયમાં આપણે નિષ્કામ કર્મયોગ સમજ્યા હતા. ત્રીજા અધ્યાયમાં પણ ભગવાને કર્મયોગ સમજાવ્યો, પાંચમા અધ્યાયમાં પણ કર્મયોગ સમજાવ્યો અને ચોથા અધ્યાયમાં ભગવાને આપણને એમના સ્વરૂપનું દર્શન કરાવ્યું. એમનું સ્વરૂપ કેવું છે? અજન્મ અવ્યય, એટલે કે જેનો જન્મ નથી અને જેનું મૃત્યુ નથી, અવિનાશી છે. અવ્યય એટલે અવિનાશી. તો ભગવાનનું સ્વરૂપ અવિનાશી છે. આપણે કાલના અધ્યાયમાં આપણા અને ભગવાન વચ્ચે પણ કેટલો કેવો ફરક છે એ પણ આપણે સમજાતા ખૂબ સરસ રીતે. તો આજના અધ્યાયમાં ભગવાન શું કહે છે આપણે આગળ જઈએ. તો આ એક જે તમને દેખાય છે આ ફોટામાં એક મુનિ દેખાય છે અને એ મુનિ છે એ આપણને કેવું, જો પાછળ બરફના પહાડો છે. એ પછી બીજું તમને કઈ દેખાઈ રહ્યું છે? હરે કૃષ્ણ, કોણ કહેશે? બીજું કઈ દેખાઈ રહ્યું છે તમને? શું દેખાઈ રહ્યું છે? હા, વાદળાઓ છે. પ્રકાશ આવે છે. હા, બ્રહ્માંડમાંથી પ્રકાશ આવી રહ્યો છે. હા, પછી બીજું કઈ હજી દેખાય છે? ઝાડ છે. ઝાડ છે. હજી પણ કઈ બીજું નીચે દ્રષ્ટિ કરો. મુનિની આગળ પાછળ કઈ દેખાઈ રહ્યું છે? જો આ શું દેખાઈ રહ્યું છે? નાનું મંદિર છે. હરે કૃષ્ણ. વાઘ છે, વાઘ. યસ સંકેત પ્રભુ, વાઘ દેખાઈ રહ્યો છે. યસ. તો આવા બધા હિંસક પ્રાણીઓની વચ્ચે પણ આ જે મુનિ જે છે ધ્યાન તપ કરવા બેઠા છે અને પાછળ બરફના પહાડો છે અને આ બધું આપણે જોઈ રહ્યા છીએ. એ પછી આ જે મુનિ જે છે એ આવી રીતે 3 પગ ઉપર. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો બધા. હરે કૃષ્ણ. તો આ મુનિ જે છે એ અત્યારે 3 પગ કે 1 હાથ અને 2 પગ ઉપર આવી રીતે જેને કહેવાય તપ કરી રહ્યા છે. એ પછી શીર્ષાસન પણ આવે. એટલે આ બધા આવા મુનિઓ જે છે આ બધા તપ કરે છે. એ પણ જો મુનિ કેવા છે કે આ બરફના પહાડો છે અને કેવું તપ કરી રહ્યા છે કે શરીરને કષ્ટ પણ પડતું હશે. એ પછી આ જુઓ અહીંયા શીર્ષાસન કરી રહ્યા છે. આ કોઈ મુનિ છે કે શીર્ષાસન કરી રહ્યા છે. આગળ પાછળ પણ બરફના પહાડો છે. આ પણ અહીંયા જુઓ કે બધા શીર્ષાસન કરી રહ્યા છે. પણ કેટલું જેને કહેવાય ને શરીરને કષ્ટ પણ થતું હશે. હવે આ જે છે તો આજુબાજુ જેમ બધાનું ધ્યાન ખેંચવા માટે થઈ અને આવા યોગ કરી રહ્યા છે. પણ જો માથું નીચે છે અંદર જમીનમાં અને પગ ઉપર છે અને આવા યોગ કરી રહ્યા છે. જો કેટલું શરીરને કષ્ટ આપી રહ્યા છે, બધાનું ધ્યાન ખેંચી રહ્યા છે, શીર્ષાસન કરી રહ્યા છે. એ પછી આ છે કે યોગા મેટ ઉપર યોગા કરી રહ્યા છે. આજનો જે તો આજનો જે વિષય છે કે ધ્યાન યોગ વિશે બધું સમજાવશે. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો. આજે આપણને કો-હોસ્ટની પણ સેવા મળી નથી, તો પ્લીઝ બધા ધ્યાન રાખો થોડું. માતાજી, તમે હોસ્ટ છો, તમે બધાને મ્યુટ કરી શકો છો વારે ઘડે. યસ, મ્યુટ કરી શકું છું, પણ હું જ્યારે ક્વેશ્ચન મારે અલગથી બધાને કરવાનો હશે ને પછી મારે લિંક તૂટી જાય છે. બરાબર છે, સાચી વાત છે. હવે લોકો સમજતા નથી તો આપણે કરી દઈએ તો સારું રહેશે. તો ઓકે, ચલો. હરે કૃષ્ણ, ખૂબ સરસ. ઓકે, તો મારો અવાજ આવે છે ને? મેં મ્યુટ કર્યું છે એટલે હવે મને પણ માતાજી. ઓકે. તો આ રીતે યોગા જે મેટ ઉપર આપણે યોગ કરી રહ્યા છે. આજકાલ આનો બહુ જ કોન્સેપ્ટ ચાલી રહ્યો છે યોગા. યોગમાંથી યોગા શબ્દનું જેને કહેવાય ને કે અપભ્રંશ થઈ અને યોગા શબ્દ અને આ બધું અત્યારે બહુ કોન્સેપ્ટમાં છે. અને આ યોગા શબ્દ જે છે એ જેને કહેવાય ને કે અત્યારે બહુ જ યોગા મેટ હવે લગભગ ગામે ગામે મળવા લાગી છે અને આ યોગ જે છે એ બધા આપણે અત્યારે કરી રહ્યા છીએ. તો આ ખૂબ અત્યારેનો જેને કહેવાય ને હાઈ કોન્સેપ્ટ અત્યારે ચાલી રહ્યો છે. પણ એ શેના માટે ચાલી રહ્યો છે લોકોને ખબર નથી કે યોગ શેના માટે હોય છે. તો આપણે
હવે આ વેસ્ટર્ન કન્ટ્રીમાં જો બિયર યોગા કરવાના, પછી પાછો થોડો બિયર પીવાનો, પછી પાછો આપણે યોગા કરવાના, એટલે આવા બધા કોન્સેપ્ટ જે છે એ આવા ચાલી રહ્યા છે અલગ અલગ. એ પછી છે ગોટ યોગા. તો હવે આ બિચારી બકરીને શું સમજવાનું આપણે, કેવી રીતે સમજવાનું? તો આ રીતે ગોટ યોગા પણ આવી રીતે બધા કરતા હોય છે. એ પછી આવે છે ઓફિસ યોગા. તો હવે તો લગભગ બધી કોર્પોરેટ ઓફિસોમાં પણ એવા કોન્સેપ્ટ આવી રહ્યા છે કે જ્યારે બધાની હેલ્થ સચવાય અને બધા જે બી ક્લાયન્ટો હોય, એટલે જે બી બધા ઓફિસના જે હોય એને બધાને, જેને કહેવાય ને કે વચ્ચે બ્રેક આવે એટલે આવો થોડોક જેને કહેવાય કે માઇન્ડ ચેન્જ થાય, એટલે લોકો માટે આવી પણ વ્યવસ્થા કરે છે અમુક ઓફિસોમાં. તો આ રીતે ઓફિસ યોગાનો પણ એક કોન્સેપ્ટ અત્યારે ચાલી રહ્યો છે. એટલે જેને કહેવાય ને કે ઘણા બધા આવા અલગ અલગ કોન્સેપ્ટો આવી રહ્યા છે. તો હવે બીજા છે કે ભાઈ જો ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ માટેના યોગા, પછી પ્રેગ્નન્સી માટેના યોગા, પછી યોગા ફોર કેડઝેન, એ પછી ચેર યોગા, કેટલા બધા યોગા, ઘણા બધા યોગા આ ચાલી રહ્યા છે અત્યારનો જે કોન્સેપ્ટ છે. હવે આ કોઈને ખ્યાલ આવે છે કે આ યોગ અને તપ જે છે કોણ કરી રહ્યું છે? કોઈને કઈ ખ્યાલ આવે છે? કોઈને કઈ કથા ખ્યાલ હોય, કોઈને વાંચ્યું હોય કોઈએ? હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ આવે છે? હું તમને અનમ્યુટ કરીશ તો જ તમે બોલી શકશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થાય છે હવે? અવાજ આવે છે? હા હા, અવાજ આવે છે માતાજી. હા, સવાલ નથી સમજાયો. સવાલ નથી. ઓકે, થેન્ક યુ પ્રભુ. ઓકે, તો જે હિરણ્યકશિપુ હતા, જે પ્રહલાદના પિતા હતા, બરાબર છે? કાલે નરસિંહ અવતાર આપણે જોયો તો નરસિંહનો જે ભક્ત માટે થઈ અને ભગવાને અવતાર લીધેલો અને આ હિરણ્યકશિપુને માર્યો હતો. પણ હિરણ્યકશિપુ આપણે જે સતયુગમાં જોયો હતો કે સતયુગમાં જે છે કે ધ્યાન અને તપનો કોન્સેપ્ટ હતો ભગવાનને પામવા માટેનો. પણ જે આ હિરણ્યકશિપુ આવા જે આસુરી વૃત્તિ વાળા જે લોકો હતા, એ આવી રીતે ધ્યાન તપ કરી, પણ એ લોકોની જે ધ્યાન તપ કરવા પાછળની જેને કહેવાય ને કે એક જે કહેવાય કે વૃત્તિ હોય, એ શું હોય કે ભાઈ દેવોને દબાવવાના, એ પછી કે નબળા માણસોને દબાવી દેવાના. પછી અને હિરણ્યકશિપુ તો અમર થવા માટે ધ્યાન અને તપ કરેલું છે એમને. એ પછી આપણે જોઈએ કે રાવણ, એ પછી ભસ્માસુર, પછી એટલે આવા બધા રાવણ તો શિવજીના ભક્ત હતા, પણ મનમાં ઈચ્છા એ કેવી કે આસુરી વૃત્તિ, ભગવાનની પત્નીને ઉઠાવી જવાનું એમને સાહસ કરેલું. એટલે જેને કહેવાય ને એક આસુરી વૃત્તિ, એની પાછળનું કારણ હતું. અને આ હિરણ્યકશિપુનું કારણ શું કે ભાઈ ભોગો ભોગવવા, નબળા માણસોને દબાવવા, એનો આશય એવો હતો, એટલે તપ કરતા. એટલે આપણે એમને જો કે આપણે વખાણતા નથી, પણ ભગવાન આવે છે, રાવણનો વધ કર્યો, એ પછી ભગવાનને જે આવા મિથ્યાચારીઓ જે છે એ ગમતા નથી. પણ અત્યારે જે કોન્સેપ્ટ જે ચાલી રહ્યો છે, એ કોન્સેપ્ટ છે એ કેવો છે કે ભાઈ વેઇટ લોસ માટેનો કોન્સેપ્ટ યોગા. પણ યોગ શું છે એ આપણે જાણતા નથી. તો આ અલગ અલગ જો બધા યોગા, ડેસ્કટોપ યોગા, એ પછી ટેનિસ યોગા, પછી કેટલા બધા વેઇટ લોસ માટેના યોગા તો ઘણા અલગ, પછી બિઝનેસ સક્સેસ માટેના પણ અત્યારે તો યોગ બધા થઈ રહ્યા છે. તો ભગવાન જે છે એ અષ્ટાંગ યોગ આજે સમજાવશે. કેમ કે એ વખતે જ્યારે ભગવાન આવ્યા પૃથ્વી ઉપર અને આ ભગવદ્ ગીતા સમજાવી, ત્યારે તો આ જેને કહેવાય ને કે થોડો કોન્સેપ્ટ ચાલતો તો હજી એટલી ચેતના બધી અશુદ્ધ નથી થઈ કે કળિયુગ આવી નતો ગયો. કળિયુગ ભગવાનના ગયા પછી શરૂઆત થઈ. તો આ પછી આપણે સમજીએ કે ભાઈ ભગવાને અત્યારનો જે કોન્સેપ્ટ છે એ વેઇટ લોસ માટેના, એટલે યોગમાંથી યોગા થયા. અને આપણે તો કેવું કે ભાઈ
આપણે આમ એક ઘરનો ખૂણો પકડી લઈએ ને મેટ પાથરી દઈએ ને યોગા કરી લઈએ ને મસ્ત અડધો કલાક અને પાછું આપણને આમ પ્રાઉડ લઈએ આપણે કે નહીં આ હું તો 1 કલાક મારા યોગા માટે હું ફાળવીએ છીએ, પણ આ યોગ શું છે અને શેના માટે છે એ આપણે જાણતા નથી. તો યોગ એટલે શું? હરે કૃષ્ણ. યોગ એટલે શું? ભગવાન સાથે જોડાવાનું. યોગ Yes. એટલે જોડાવું, ઈશ્વર સાથે જોડાવું. યસ, ખૂબ સરસ. તમે બધા ધ્યાનથી સાંભળો છો. મને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે તમે બધા ધ્યાનથી સાંભળો છો અને કોઈ નોટ ડાઉન પણ કરતું હશે. આપણે જે કાલનો જે છેલ્લો શ્લોક જોયો તો 5મા અધ્યાયનો, જેને કહેવાય કે 34મો શ્લોક, છેલ્લો શ્લોક હતો. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ પ્રયચ્છતે. કોઈ શોધો જરા, આપણે કાલનો 34મો શ્લોક ગીતામાં હતો. તો ભગવાન કહે છે કે ભોક્તારમ યજ્ઞ તપસામ, બધા ભોક્તા એટલે કે અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન છે. પછી બધાનો શુભેચ્છક મિત્ર કોણ છે? તો ભગવાન છે. એ આપણે એકદમ માઇન્ડમાં બેસાડી દેવાનું છે કે યજ્ઞોના સ્વામી ભગવાન છે. બધા ભોક્તારમ યજ્ઞ તપસામ એટલે આપણે કોઈ પણ યજ્ઞ કરીએ છીએ, તપ કરીએ છીએ, તો એના ભોક્તા કોણ છે? ભગવાન છે. તો એ આપણે ટોટલી માઇન્ડમાં બેસાડવાનું છે કે આપણે એ જો આપણે માઇન્ડમાં આવી જશે તો આપણું જે જીવન જે છે એ આપણે ભગવાન માટે, ભગવાનમાં મન એકાગ્ર આપણે કરી શકીશું. તો અત્યારનો જે યોગાનો અર્થ છે એ શરીરને નિરોગી રાખવું, વેઇટ લોસ, અને આ કેવું કે ભાઈ આપણે એક ઓલી સોનાની ઈંટ હોય ને એનો આપણે પેપર વેઇટ તરીકે ઉપયોગ કરીએ એવું થયું કહેવાય. એ પછી આપણો જેને કહેવાય કે મોંઘામાં મોંઘો ફોન હોય અને એ ફોનને પછી આપણે પેપર વેઇટ તરીકે યુઝ કરતા હોય એવું આપણે કહી શકીએ. આ યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ. તો આ જે ભગવદ્ ગીતામાં જે પણ ભગવાને જ્ઞાન આપ્યું છે એ ભગવાનને પામવાનો એક રસ્તો, ભગવાને બધા રસ્તા બતાવ્યા છે આપણને. અને આ જે રસ્તા છે એ આપણે ભગવદ્ ગીતા, આપણા જે પ્રેમપત્રને આપણે ઉઠાવતા નથી એટલે આપણને ખબર હોતી નથી. પણ યોગના જે આજે અષ્ટાંગ યોગ જે છે એના 8 અંગો છે અને આજે 8 પ્રકાર છે એ ભગવાન આજે આપણને સમજાવશે. તો એમાં અષ્ટાંગ યોગ જે ભગવાને સમજાવ્યો છે આ ધ્યાન યોગમાં, આ અધ્યાયમાં, તો એમાં પહેલું આવે છે યમ. એટલે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા અને ધ્યાન, તો અને સમાધિ. તો આ જે 8 પ્રકારો છે અષ્ટાંગ યોગના એ આપણે આજે સમજવાના છે. તો યમ એટલે શું? કે બાહ્ય શિસ્ત. તો બાહ્ય શિસ્તમાં શું આવે? કે એક્સટર્નલ ડિસિપ્લિન. તો એક્સટર્નલ ડિસિપ્લિનમાં આપણે કેવી રીતે બોલવું જોઈએ, આપણે કેવી રીતે આપણો વર્તન વ્યવહાર બધું કેવું હોવું જોઈએ, એ બાહ્ય શિસ્ત કહેવાય. તો એ રીતે એટલે કે એક્સટર્નલ ડિસિપ્લિન. એ પછી આવે છે કે નિયમ. તો નિયમમાં આપણે આંતરિક શક્તિ એટલે કે આપણી ઇન્ટરનલ ડિસિપ્લિન, કે આપણે શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ, આપણા શરીરને કેવી રીતે રાખવું જોઈએ અને કેવી રીતે રહેવું જોઈએ. તો એ બધું જેને કહેવાય કે આપણે આ નિયમમાં આવે. એ પછી આવે છે આસન. તો અત્યારે આસન જે છે એ તો ખૂબ જ પ્રચલિત છે. જાતના આસનો આપણે જોઈએ છીએ યોગામાં કે ભાઈ ચક્રાસન, પવન મુક્તાસન, કેટલા બધા આસન કે અલગ અલગ બોડી માટેના જે અલગ અલગ આપણે જેને કહેવાય કે કોઈને માઇન્ડ કંટ્રોલ કરવો હોય તો એના માટેના યોગા, કોઈને પીઠમાં દુખાવો થયો હોય તો એના માટેના પાછા અલગ યોગા. એટલે જાતના કોન્સેપ્ટ બધા નવા. એ હવે તો પાછું કે ભાઈ આપણા શરીરના ચક્રોને બેલેન્સ કરવા માટેના પણ યોગા થઈ રહ્યા છે ને ઘણું બધું જાતનું આ બધા યોગાના કોન્સેપ્ટમાં આવી રહ્યું છે. પણ આસન એટલે આજે બધા અલગ અલગ આસન, મત્સ્યાસન ને વજ્રાસન ને કેવી રીતે પગને ફોલ્ડ કરવા, હાથને ફોલ્ડ કરવા, અને એ બધું આજે આસન જે આપણે છે એ પછી આવે છે પ્રાણાયામ. તો પ્રાણાયામ પર આપણે જેને કહેવાય કે બ્રીથિંગ કંટ્રોલ, અત્યારે બધો આ કોન્સેપ્ટ પણ બહુ ચાલી રહ્યો છે પ્રાણાયામનો, કે બ્રીથિંગ ઇન, બ્રીથિંગ આઉટ, કુંભક, રેચક. અને આસન અને પ્રાણાયામ ઉપર અત્યારે આપણે બહુ ફોકસ કર્યું છે પણ બીજા બધાને ભૂલી ગયા છીએ કે એમાં મેઇન જે છે યમ અને નિયમ. તો આને આપણે અત્યારે લગભગ ભૂલી ગયા છીએ. પણ આ જે આસન અને પ્રાણાયામ છે એ આપણે અત્યારે
કોન્સેપ્ટમાં, કેમ કે આપણે છે ને બધા ગાડરિયા પ્રવાહમાં આપણે કોઈ વ્યક્તિના એકદમ જેને કહેવાય ને કે પ્રવાહમાં આવી જઈએ અને પછી એની પાછળ પાછળ બધા જ ખેંચાતા હોય, પણ એની પાછળનો આશય શું છે એ આપણે જાણતા નથી. તો આ રીતે એ પછી આવે છે પ્રત્યાહાર. તો પ્રત્યાહાર એટલે કે ઇન્દ્રિયોમાંથી પ્રાણ શક્તિને ખેંચી લેવાની, એટલે કે એની ઉપર કંટ્રોલ કરવાનો. તો એટલે ઇન્દ્રિયોને આપણે કંટ્રોલ કરી અને શેમાં લગાડવાની છે? ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડવાની છે આપણે. તો આ રીતે એ પછી આવે છે ધારણા. તો ધારણા એટલે એકાગ્રતા. તો અને એકાગ્રતા એટલે ભગવાનમાં એકાગ્રતા લગાડવાની છે. આપણે નહીં કે શૂન્યમાં અને બ્રહ્મમાં ભળી જવાનું ને એ રીતે નહીં. પ્રકાશની કલ્પના કરે છે બધા. હવે તો જાત જાતના આપણે જેને કહેવાય ને કે કોન્સેપ્ટ બધા અલગ અલગ આપણે અત્યારના સિચ્યુએશનમાં જોઈ રહ્યા છીએ. તો આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરવાનું છે અને ભગવાનમાં એકાગ્રતા કરવાની છે. અને વારંવાર ભગવાન આ ભગવદ્ ગીતામાં મામ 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 શબ્દ તો એટલી બધી વાર આવે છે. અને પ્રપન્નમ પ્રપદ્યતે એટલે શરણાગત થવું, અને મામ એટલે કે મને. એટલે ભગવાન ક્લિયરલી કહે છે કે આપણે મને તમે શરણાગત થાઓ, મારામાં મન એકાગ્ર કરો. એટલે એ પછી આવે છે ધ્યાન, અને એ પછી આવે છે સમાધિ. તો ધ્યાન કેવી રીતે લગાડવું કે ભાઈ મન એકાગ્ર થશે, આપણામાં નિષ્ઠા વધશે. આપણે ભક્તિ સેવાના 9 પગથિયા પણ જોયા હતા કે આપણામાં થોડીક શ્રદ્ધા હોય તો આપણે શ્રદ્ધા ડેવલપ થાય તો પછી આપણે સાધુ સંઘ એટલે ભક્તોનો સંઘ કરીએ. ભક્તોનો સંઘ કરીએ તો આપણને સાચું જ્ઞાન મળે. જ્ઞાન મળે એ પછી આપણી નિષ્ઠા વધતી જાય ધીરે ધીરે. પછી આવે કે એકાગ્રતા, સ્થિરતા આવે. ધીરે ધીરે સ્થિરતા આવે પછી આપણને ધીરે ધીરે ભગવાનના કામમાં આસક્તિ આવતી જાય. આસક્તિ આવે એ પછી ધીરે ધીરે જેને કહેવાય ને કે ભાવ આવતો જાય, અને એ ભાવ આવે આપણને ભગવાન સાથે આપણી પછી ધીરે ધીરે પ્રીતિ થતી જાય, અને પછી આપણને ભગવાનનો પ્રેમ પ્રાપ્ત થાય. ભક્તિની પ્રાપ્તિ થવી ને એ બહુ દુર્લભ છે. હજી પણ ભગવાન ભક્તિ યોગ આખો સમજાવશે. ખૂબ સરસ રીતે સમજાવ્યો છે ભગવાને ભક્તિ યોગ. આપણે જાણીશું આગળ. તો આ રીતે આપણે જે 8 પ્રકારો છે એને આપણે આજે સમજવાના છીએ. તો આ જે અત્યારે બધું લખેલા છે યમ, નિયમ, આસન, એ આપણે શ્લોકો દ્વારા ભગવાને સમજાવ્યું છે. આપણે આ અહીંયા જે શ્લોકો અને આ બધી સ્લાઇડ બહુ મોટી થઈ જાય એટલે આપણે અહીંયા શ્લોકો મૂક્યા નથી, પણ આપણે અહીંયા ખાલી ગુજરાતી એનું ભાષાંતર મૂકેલું છે. તો પણ આપણે અહીંયા કોઈ વસ્તુ બહારની લીધી નથી, એટલે આપણે અહીંયા ખાલી અનુવાદ દીધો છે. તો યમ એટલે ભગવાન શું કહે છે કે એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ અને હંમેશા મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. એ પછી કે નિયમ તો ખાવાની, સુવાની, કામ કરવાની અને મનોરંજનની આદતોમાં નિયંત્રણ રાખવું જોઈએ. એ પછી આપણે નિયમ જે છે ને એને આપણે થોડોક આપણે ફોલો કરી શકીએ. નિયમ જે છે આપણે ખાવાની, સુવાની, કામ કરવાની અને આ બધી આદતોમાં જો આપણે થોડુંક નિયંત્રણ રાખીશું તો આપણે ચોક્કસ ભગવાનને પામવા માટે આપણે આધ્યાત્મિકતામાં, આપણા સ્પિરિચ્યુઅલ લાઈફમાં આપણે આગળ વધી શકીશું. તો અત્યારે તો પણ લોકો જેને કહેવાય ને કે આપણે રાત્રે 1-2 વાગ્યા સુધી આપણે નેટફ્લિક્સ પર ને એમેઝોન પ્રાઇમ ઉપર ને કેટલું બધું મૂવી જોતા હોઈએ ને, પણ આપણી જે આ બધી આદતો જે છે ને એને આપણે સુધારવાની છે. તો આ રીતે એકચ્યુઅલી આ જે કોન્સેપ્ટ છે એ ભગવાને ત્યારે જે સંન્યાસી લોકો માટેનો હતો, અત્યારે આ બધું શક્ય આપણાથી નથી. હજી આપણે આગળ જોઈશું. તો એટલે અત્યારે જેને કહેવાય ને યુથ જે કલ્ચર છે એ આ જેને કહેવાય કે નિયમ જે છે ખાવાની, સુવાની, કામ કરવાની, મનોરંજનની આદતો, રાત્રે મોડે સુધી બહાર ફર્યા રાખવું, એ પછી આજકાલ તો હવે જોને આપણે કહેવાય ને કે ભાઈ કોલેજો, યુનિવર્સિટીઓની બહાર તો આપણે યુથ કલ્ચરને આપણે જોઈ રહ્યા છીએ કે કેવું સિગરેટ પીતા હોય છે અને કેટલી ખરાબ આદતો એમનામાં આવે છે. તો આ બધું જે છે ને એ હજી પણ ભગવાન ભગવદ્ ગીતામાં આગળ કહેશે કે પ્રકૃતિના આ બધું તમો ગુણમાં આવે છે. તો આપણે આ બધા નિયમોને આપણે કરી શકીએ, આપણે કંટ્રોલ કરી શકીએ આની ઉપર. એ પછી ગુરુકુળ આપણે જેને કહેવાય ને પહેલા તો ગુરુકુળમાં ભણાવવામાં આવતા બાળકોને બ્રહ્મચર્ય આશ્રમમાં બધું જ્ઞાન આપવામાં આવતું, અને એ પછી ગૃહસ્થાશ્રમમાં બાળકો આવે યુવાન થઈને, એ પછી એમને ખબર હોય કે ભાઈ મારે કેવી રીતે જીવવાનું છે.
અને કેવી રીતે મારું જીવન પાસ કરવાનું છે. મારે મારા બાળકો આવે તો એને પણ જેને કહેવાય કે કૃષ્ણ ભાવનામૃતમાં આગળ લઈ જવા છે, અને આપણા બાળકો પણ ઉચ્ચ ગતિ પામે એના માટે ટ્રાય કરવાનો હોય. તો આ રીતે આ બધું આખી ભગવાને વ્યવસ્થા કરેલી હતી. પણ આ બધી જે વ્યવસ્થા છે એ અત્યારે અપભ્રંશ થઈ અને અત્યારે જેને કહેવાય કે આ બધી કળિયુગની અસરો છે. પછી છે કે આસન. તો આસનમાં જો ભગવાને સમજાવ્યું હતું કે જેને ભગવાનને પામવા હોય અને વાનપ્રસ્થાશ્રમ ને પછી સંન્યાસાશ્રમ લે ત્યારે આ રીતે એ લોકો જેને કહેવાય ને કે સંન્યાસી આ રીતે કુશ ઘાસને જમીન પર મૂકી અને પછી તેને મૃગ ચંદ્રથી ઢાંકી અને એટલે આ રીતે આસન પાથરી અને પછી ધ્યાન કરવાનું રહેતું. એ પછી આવે છે પ્રાણાયામ. તો બહારનો શ્વાસ અંદર આવતા અને અંદરનો શ્વાસ બહાર જતા રોકવાનો અભ્યાસ અને આ રીતે સમાધિમાં લીન થવું એ આ જેને કહેવાય કે પ્રાણાયામ. એ પછી જે પ્રત્યાહાર, તો ભૌતિક અસ્તિત્વની સમાપ્તિ. એટલે અહીંયા પ્રત્યાહાર એટલે આપણે શું કરવાનું છે કે આપણી જે ભૌતિક ઈચ્છાઓ જે છે એને કંટ્રોલ કરવાની છે. તો એ આપણા માટે પ્રત્યાહાર થશે. એ પછી ધારણા. તો જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા આપણા માનસિક કાર્યકલાપોને વશમાં કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિર થાય છે, અર્થાત કે સમસ્ત ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલ કહેવાય છે. તો આપણે જે છે આપણી ભૌતિક ઈચ્છાઓ, જેને આપણે વાત કરીએ છીએ કે અમર્યાદિત ઈચ્છાઓ, અને આપણે કાલે વાત કરી હતી કે આપણું જે લાઈફસ્ટાઈલનું ધોરણ જે છે એ ખૂબ ઊંચું આવી ગયું છે અને એને મેન્ટેન કરવા માટે થઈ અને એ પછી આપણે એટલી પૈસાની દોડ અને જેને કહેવાય કે ખરા ખોટા કામમાં આપણે લાગીએ છીએ અને એ પછી આપણે કર્મના એના દ્વારા આપણે કર્મના બંધનો લઈએ છીએ અને એ કર્મના બંધનો થકી આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંના ચક્રમાં આપણે ફરતા રહીએ છીએ. અને આપણા કર્મ અનુસાર ભગવાને તો 84 લાખ યોનિઓ બનાવી છે અને આપણા કર્મ અનુસાર આપણને આગળનું જે શરીર જે છે એ મળતું હોય છે. પરંતુ જો આપણે ભક્તિમાં ભગવાનમાં મન એકાગ્ર કરીશું તો આગળ હજી ઘણું બધું સમજવાનું છે કે ભગવાન એવી આપણને અનુકૂળતા કરી આપે છે કે આપણને ભગવાન આપણી ભક્તિ આપણે પૂરી કરી શકીએ. એ પછી આવે છે ધ્યાન અને સમાધિ. તો સમાધિ કોને કહેવાય કે યોગી મોટામાં મોટી મુશ્કેલીઓમાં પણ વિચલિત થતો નથી. તો આ સ્થિતિ નિસંદેહ ભૌતિક સંસર્ગને કારણે ઉત્પન્ન થવા વાળા સમસ્ત દુઃખોથી વાસ્તવિક મુક્તિ છે. તો આપણી જે સમાધિ જે છે ખરી સમાધિ ક્યારે કહેવાય કે જ્યારે આપણે ભૌતિક ઈચ્છાઓને છોડી અને એને કંટ્રોલ કરી આપણી ઇન્દ્રિયોને કંટ્રોલ કરીશું અને આપણને જે પણ ડ્યુટીમાં ભગવાને મૂક્યા છે એમાં સંતોષ માનીને એ પછી આપણે ભગવાનની ભક્તિમાં લીન થઈશું, આપણા મનને ભગવાનમાં એકાગ્ર કરીશું, તો એ આપણા માટે સમાધિ કહેવાશે. તો આ રીતે હજી આપણે તો ગયા બધા અધ્યાયોમાં આપણે સમજ્યા કે ભગવાને આપણને કેટલું કીધું કે ભક્તિયુક્ત કર્મ ન કરવા કરતા ભક્તિયુક્ત કર્મ કરવું શ્રેષ્ઠ છે. અને આપણે એમાં પ્રભુપાદનું ઉદાહરણ પણ જોયું હતું કે પ્રભુપાદ જ્યારે અમેરિકા ગયા ત્યારે આ જેને કહેવાય ને કે ખરાબ આદતો વાળા માણસોને બધા માટે એ પોતે ખાવાનું બનાવતા, એ પોતે એમના એઠા વાસણો ધોતા. તો હવે આપણને એક વિચાર આવે કે આ બધું જે ભગવાને જે કીધું અષ્ટાંગ યોગ એ અત્યારના સમયમાં આપણા માટે શક્ય છે ખરું? હરે કૃષ્ણ. કોણ કહેશે આપણા માટે? આ કોઈ આપણને કહે કે તમે કોઈ આસન પાથરી અને બેસી જાઓ ને રૂમમાં એક ખૂણામાં ધ્યાન લગાવો અને સમાધિ લેવાની છે તમારે, તો આપણા માટે શક્ય છે? હરે કૃષ્ણ. કોણ કહેશે? મેડમ નથી શક્ય. શક્ય તો છે પણ કાયમ માટે નહીં થઈ શકે. બરાબર છે. યસ. પછી બીજા કોઈને કઈ હજી કેવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈને કઈ કેવું છે હજી? આ શક્ય છે આપણા માટે? નથી શક્ય માતાજી. યસ યસ. ખૂબ સરસ. હેલો, હા, આપણા માટે શક્ય નથી. યસ, આપણા માટે શક્ય નથી. ખૂબ સરસ. ઓકે, ખૂબ સરસ. તો અર્જુનજી ભગવાનને કહે છે તો આપણા માટે પ્રભુપાદ તો ખાસ ગીતામાં લખ્યું છે કે અત્યારના જમાનામાં કે અત્યારની પરિસ્થિતિમાં આવો કોઈએ ટ્રાય પણ કરવો નહીં એવું લખ્યું છે પ્રભુપાદે. તો રીસર ભગવદ્ ગીતામાં એમને સમજાવ્યું છે કે આ ટ્રાય આપણા માટે અશક્ય છે. કેમ કે સતયુગમાં જ્યારે આવો ધ્યાન તપનો કોન્સેપ્ટ હતો અને ભગવાને અષ્ટાંગ યોગ સમજાવ્યો કે એ અષ્ટાંગ યોગ દ્વારા બધા ભગવાનને પામતા હતા.
પણ આપણા માટે એ અશક્ય છે. ત્યારે વાતાવરણ શુદ્ધ હતું, લોકોમાં પવિત્રતા, પ્યોરિટી હતી, એટલું કે ભાઈ અને કોઈ ખોટું કામ નહીં કરતા, અને એટલો બધો જેને કહેવાય કે વાતાવરણ શુદ્ધ હતું, ચેતના શુદ્ધ હતી લોકોની, એટલા માટે એ બધા કરી શકતા હતા. લોકો 10 આપણે જોયું હતું કરદમ મુનિનું જે ઉદાહરણ જોયું હતું આપણે, 10,000 વર્ષ તપ કર્યું હતું એમને, અને એ 10,000 વર્ષ તપ કર્યું અને એ ભગવાને જ્ઞાન એમને આપ્યું, અને ભગવાન જે છે એ એમના ઘરે કપિલ મુનિ તરીકે, જેને કહેવાય કે કપિલ મુનિ તરીકે અવતર્યા હતા ભગવાન. અને એ પછી કપિલ મુનિએ એમની માતા દેવહૂતિને જ્ઞાન આપ્યું છે, વેદોનું, શાસ્ત્રોનું બધું. તો આ રીતે કરદમ મુનિનું આપણે ઉદાહરણ જોયું હતું સતયુગમાં, એમને 10,000 વર્ષ તપ કરેલું. તો આજે હવે આ અર્જુન ભગવાન જે છે, અર્જુનને ભગવાન કહે છે કે ભાઈ મારાથી પણ શક્ય નથી, હજી આગળ કહેશે ભગવાન. તો ભગવાનને કહે છે યમ નિયમ આસન તમે કહી તો દીધું મને કંટ્રોલ કરવાનું, પણ આ મનને કંટ્રોલ કરવાની સિદ્ધિ તો મને કીધી, પણ આ મારાથી પણ શક્ય નથી. હજી તમે કોને કે ભાઈ તું વાયુને કંટ્રોલ કરી નાખ, તો હું વાયુને કંટ્રોલ કરી શકું, પણ આ મનને કંટ્રોલ કરવું ખૂબ જ અઘરું છે. જો આપણે ક્યારેક મહામંત્ર તમે બધાએ પણ નોટ ડાઉન કર્યું હશે કે જ્યારે મંત્ર કરતા હોય ને મહામંત્ર, ત્યારે આપણું મોં જે છે એ જપમાળા કરતું હોય, પણ આપણું મન ક્યાંક ને ક્યાંક પહોંચી ગયું હોય. આ શરૂઆતમાં છે ને આ બધી આવી આવે સ્થિતિ. એટલે આપણે ધીરે ધીરે પછી જેમ જેમ આપણે જાપ કરતા જઈશું વધારે, એમ આપણું ધ્યાન જે છે એ લાગતું જશે. અને ઇસ્કોનના ભક્તો તો લોકો 16 માળા કરે છે. જે આચાર્યોએ 16 માળાનું એક ઓલું જેને કહેવાય ને કે નંબર આપેલો છે કે ભાઈ 16 માળા તો કરવી જ. એટલે આ ઇસ્કોનના ભક્તો 16 તો કરે જ, પણ જો વધારે થાય તો વધારે પણ કરે. 11ના દિવસે તો લોકો 64 માળાઓ, 32, 25, 20, 21 માળાઓ કરતા હોય છે. તમે જુઓ તો આ અત્યારના જમાનામાં શક્ય નથી. તો આપણે આ અહીંયા અર્જુનજી જે છે એ ગુરુકુળમાં જ્યારે ભણતા ત્યારે ગુરુ દ્રોણ જે હતા એ બધા શિષ્યોને બોલાવે છે અને પક્ષીની આંખ વીંધવા માટે કહે છે. તો પક્ષીની આંખ વીંધવામાં જો બધા જે પાંડવો ને બધા જે પણ હતા શિષ્યો એમના, તો કોઈ એમ કહે છે કે ભાઈ મને ઝાડ દેખાય છે, કોઈ કહે કે મને ખાલી પક્ષી દેખાય છે, કોઈ કહે કે મને જેને કે પક્ષીની ચાંચ દેખાય છે. પણ જે અર્જુનજી હતા ગુરુ દ્રોણના, એ ખૂબ જ જેને કહેવાય ને કે લાડકા શિષ્ય હતા અર્જુન, અને ખૂબ દીર્ઘદ્રષ્ટા, એકદમ જેને કહેવાય ને કે પાવરફુલ એમનું જે વ્યક્તિત્વ હતું એ જબરજસ્ત વ્યક્તિત્વ હતું. અને એવા અર્જુનજી જે છે અત્યારે મૂંઝાણા છે અને યુદ્ધ કરવાની ના પાડી રહ્યા હતા. એ પછી કે જ્યારે યક્ષો ચડાઈ કરે છે સ્વર્ગ ઉપર, ત્યારે સ્વર્ગને એકલા હાથે એમને જીતાડ્યું છે. તો એવા મોટા મોટા યુદ્ધો પણ અર્જુનજી જે છે એ જીતેલા છે. એ પછી છે કે માછલીની જ્યારે સ્વયંવરમાં માછલીની આંખ વીંધવાની આવી, ત્યારે પણ અર્જુન જે છે એ માછલીની આંખને વીંધી શકે છે. એ એવા કેવા અર્જુન જે છે જબરજસ્ત કેરેક્ટર હતું. અને ક્ષત્રિય, અને ત્યારે તો કેવું ક્ષત્રિયોને એવો અધિકાર હતો કે જેને કહેવાય ને કે ક્ષત્રિય એટલે ક્ષત એટલે ઈજા, અને ત્રય એટલે કે રક્ષણ કરનાર, એટલે ક્ષત્રિય એટલે પ્રજાનું રક્ષણ કરનાર. તો આવા બધા અનેક યુદ્ધો અર્જુનજીએ જીતેલા હતા. તો અને આ પક્ષીની આંખ, મત્સ્ય વેદન, અને એ બધા આવા બધા જેને કહેવાય ને કે આપણે વિચારી પણ ન શકીએ, કલ્પી પણ ન શકીએ એવા એમને એટલે અઘરા કામો જે છે એ કરેલા છે. એ પછી છે કે ક્યારેક એ ગુરુકુળમાં ભણતા હતા ત્યારે જેને કહેવાય કે એકવાર વંટોળ આવે છે, અને વંટોળમાં ભીમ જે છે એ જમી રહ્યા હોય છે. તો એ વંટોળમાં જમી રહ્યા હોય છે ત્યારે અર્જુનજી એમને પૂછે છે કે ભાઈ આ તો આવો માહોલ થઈ ગયો છે, અત્યારે બહુ પવન ફૂંકાય છે, વંટોળ છે, અંધારું થઈ ગયું છે, અને તું કેવી રીતે જમી શકે છે? તો ભીમ કહે છે અર્જુનજીને કે ભાઈ મારી આસક્તિ, મને જમવાનું બહુ ગમે. જે આપણને બધાને ખબર છે કે ભીમ જે છે એ અંક્રાંતિયાની જેમ ખાતા હતા. તો
અને એમને ખાવા માટે વધારે એમને ભોજન બહુ વધારે જોઈતું હતું. તો એટલા માટે કે ભીમ જે છે કે છે કે નહીં મને તો હું ખાઈ શકું છું ને આટલી સરસ રીતે મને આમાં પણ આવા માહોલમાં પણ કોઈ પ્રોબ્લેમ નથી થતો. ત્યારે અર્જુનજી વિચારે છે કે જો ભીમ આવા સિચ્યુએશનમાં જો ખાઈ પણ શકતા હોય તો હું અંધારામાં બાણ કેમ ન ચલાવી શકું. તો એ શબ્દભેદી રાત્રે જ્યારે ગુરુકુળમાં બધા સુઈ જાય, બાળકોને બધા ગુરુને બધા સુઈ જાય પછી એ રાત્રે ઉઠે અને પોતે જાતે શબ્દભેદી બાણ ચલાવતા શીખ્યા છે. અને આ રીતે એટલે જેને કહેવાય ને કે ફોકસ્ડ વ્યક્તિ હતા અર્જુનજી, જબરજસ્ત વ્યક્તિત્વ એમનું. અને આવા વ્યક્તિત્વ અને એ પછી બીજો એક જે પ્રસંગ છે કે ત્યારે તો ક્ષત્રિય લોકોને એવો એક અધિકાર હતો કે સપોઝ કે ખેતરોમાં પાકને કોઈ પશુ કે પ્રાણી ખેતરોના પાકને નુકસાન કરતું હોય કે કંઈ એવા કોઈનો પ્રાણ હરી લેતા હોય કે કોઈની જાન ઉપર કંઈ પ્રોબ્લેમ આવે તો ક્ષત્રિયો જે છે એ પશુ કે પક્ષીની હત્યા કરી શકે એવો ક્ષત્રિયોને એ વખતે અધિકાર હતો. તો જ્યારે અર્જુનજી એક આવી રીતે જ એક જેને કહેવાય ને આપણે સુવર ભૂંડ કહેવાય, અને એ ભૂંડ જ્યારે પાકને નુકસાન કરતું હતું ત્યારે એને મારે છે અને તીર ચલાવે છે. તો ત્યારે જે આ શિવજી જે છે એ એમની પરીક્ષા લેવા માટે આવે છે અને શિવજી કે છે, શિવજી પણ બાણ ચલાવે છે અને એ પછી અર્જુન અને શિવજીમાં જેને કહેવાય ને વાક યુદ્ધ થાય છે કે ભાઈ પહેલા મેં તીર છોડ્યું અને અર્જુનજી કે છે નહીં પહેલા મારું તીર વાગ્યું અને એ રીતે વાક યુદ્ધ થાય છે અને પછી લડાઈ થાય છે, યુદ્ધ થાય છે અને અર્જુનજી જે છે એ જીતી જાય છે યુદ્ધ. અને શિવજી જે છે એ પ્રસન્ન થઈ અને એમને પશુપશાસ્ત્ર નામનું જે છે ને કહેવાય ને કે જે આપણે યુદ્ધ માટે શસ્ત્ર, એ શસ્ત્ર આપે છે. પશુપશાસ્ત્ર નામનું શસ્ત્ર ભગવાન શિવજી આપે છે. તો આ રીતે પરીક્ષા કરે છે. એ પછી આવે અર્જુનજીને આપણે કે ભાઈ નર નારાયણ જ્યારે ભગવાનની સાથે, ભગવાને પહેલા પણ આપણને કીધેલું કે અર્જુનજીને કે તારા અને મારા અનેક જન્મો થઈ ચૂક્યા છે પણ તું એને યાદ રાખી શકતો નથી, પણ એ મને યાદ હોય છે. જો આગળના અધ્યાયમાં એક શ્લોકમાં ભગવાને કીધેલું હતું. તો અર્જુનજી જે છે ભગવાનની સાથે નર નારાયણ નો જ્યારે અવતાર થયો ત્યારે ભગવાનની સાથે અર્જુનજી જે છે શાશ્વત એટર્નલ ભક્ત છે ભગવાનના. તો આ રીતે અને જ્યારે અર્જુનજીએ જેને કહેવાય કે સ્વર્ગ ઉપર જ્યારે ચડાઈ કરી યક્ષોએ અને પછી સ્વર્ગને જીતી લીધું અને સ્વર્ગ ઉપર યક્ષોને પછાડી અને સ્વર્ગ એમને મળ્યું ત્યારે જ્યારે ઉર્વશી કરીને એક જેને કહેવાય ને કે ભાઈ સ્વરૂપ સુંદરી ત્યાં આવે છે અને એમને કહે છે કે ભાઈ એમનું દેહ સૌષ્ઠવ પણ એટલું સરસ હતું એટલે ઉર્વશી જે છે એમને કહે છે કે ભાઈ મારે તમારી સાથે દેહ સુખ માણવું છે. ત્યારે અર્જુનજી જે છે એ ના પાડે છે. તો આ ઉર્વશી છે એ શ્રાપ આપે છે કે તમારે 1 વર્ષ સુધી સ્ત્રીના વેશમાં રહેવું પડશે. એ શ્રાપ જે છે એ પછી તો જો કે એમને ફળ્યો કે જ્યારે અજ્ઞાતવાસ હતો અને અજ્ઞાતવાસમાં એ સ્ત્રી તરીકે રહ્યા છે અર્જુન 1 વર્ષ સુધી અને બૃહન્નલા નામે સ્ત્રી તરીકે રહ્યા હતા. તો આ રીતે પણ અર્જુનજીનું જે કેરેક્ટર છે ખૂબ સરસ, આપણે જેને કહેવાય ને કે એકદમ ફોકસ્ડ વ્યક્તિત્વ. અને એ પછી ભગવાન 34મા શ્લોકમાં કહે છે ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ્રડમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરીવ સુદર્શકમ. ભગવાન કહે છે કે કારણ કે અર્જુનજી કહે છે કે મન ચંચળ, અસ્થિર, ઉચ્છંખલ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે. અંતે મને એને વશમાં કરવું એ વાયુને વશમાં કરવાથી પણ વધારે અઘરું લાગે છે. ભગવાનને કહે છે અર્જુનજી કે હજી તમે મને એમ કહી દો ને કે ભાઈ હું વાયુને કંટ્રોલ કરી લઉં પણ મને મન જે છે ચંચળ છે અને કેવું કીધું છે મનને ઉચ્છંખલ, દુરાગ્રહી કીધું છે અહીંયા મનને. તો ભગવાનને કહે છે કે મન ચંચળ છે, હું એને, તમે આ જે અષ્ટાંગ યોગ મને કીધો પણ હું એને વશમાં કરી શકીશ નહીં. મન જે છે ઉચ્છંગલ અને દુરાગ્રહી છે. તો આપણે બધા જેને કહેવાય કે અત્યારે પણ આ મનને વશ કરવું એ બહુ અઘરું છે અને મનને કંટ્રોલ કરવો ખૂબ જ અઘરો છે.
હવે જો અહીંયા 35મા શ્લોકમાં ભગવાન કે છે અસંશયમ, શ્રી ભગવાન ઉવાચ અસંશયમ મહાબાહો મનો દુર્નિગૃહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મહાબાહો, કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે, પરંતુ યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. જો અહીંયા આપણને ભગવાને કીધું ને કે અભ્યાસ દ્વારા કોઈ પણ વસ્તુનો આપણે અભ્યાસ દ્વારા આપણે જેને કહેવાય ને કે પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ, તો આ રીતે ભગવાને શું કીધું અહીંયા. અને પાછું જો ભગવાન છે ને જ્યારે અર્જુનજી સાથે વાત કરે છે ને ત્યારે અર્જુનજીને હે મહાબાહો કીધો. હે મહાબાહો એટલે કે બાહુબળ વાળા આવો અર્જુન, અને એમનું છે ને મોરલ પણ વધારે છે ધીરે ધીરે. ભગવાન જે છે એમને જેને કહેવાય ને કે ભગવાન જ્ઞાન આપે છે પણ અર્જુનજીને નાનમ નથી આવવા દેતા. આપણે તો કેવું કે ભાઈ ઘણાને કોઈને કઈ કહેવું હોય ને તો ભાઈ અલા આટલું પણ તને ખબર નથી પડતી, શું તને નથી ખબર આટલી પણ? તો આપણે આ રીતે કહેતા હોઈએ છીએ. પણ અહીંયાથી છે ને આપણે એક બોધપાઠ લેવાનો છે કે આપણે કોઈક વાર કોઈને કઈ કહેવું હોય ને તો આપણે એના પહેલા ગુણોને ડેવલપ, એનામાં જે ગુણો હોય એને હાઇલાઇટ કરી અને પછી આપણે એમને કહેવું જોઈએ, તો સામેવાળાને પણ નાનમ ન લાગે સાંભળવામાં. તો આ રીતે ભગવાન જે છે, એટલે આ એક શ્લોકમાંથી છે ને લેસન લેવા જેવું છે કે આપણે કોઈની વાતને સાંભળવી જોઈએ. અહીંયા જો ભગવાન સ્વીકાર કરે છે વાતનો, અર્જુનજીની વાતનો ભગવાન સ્વીકાર કરે છે કે હા બરાબર છે, તું કહે છે સાચું છે કે મનને વશ કરવું એ અત્યંત અઘરું છે, પરંતુ તું અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરી શકીશ. તો અહીંયા ભગવાને પણ અભ્યાસ, પણ આપણે શેનો અભ્યાસ કરવાનો છે? ભગવાનની ભક્તિ સેવાનો અભ્યાસ ચાલુ રાખવાનો છે, મહામંત્રનો અભ્યાસ ચાલુ રાખવાનો છે. એ તો અને નવધા ભક્તિમાંથી આપણને જે પણ અનુકૂળ હોય એ આપણે અભ્યાસ ચાલુ રાખવાનો છે. તો ઘણીવાર આપણને એમ થાય કે ભાઈ સામેવાળાને આપણે એટલે કે આપણે સામેવાળાની વાતને કાપવી ન જોઈએ. ઘણીવાર આપણે વિચારવું જોઈએ કે ભાઈ આપણા લેવલથી એ વસ્તુ શક્ય હોય પણ સામેવાળાના લેવલથી એ વસ્તુ શક્ય ન પણ બને. બધાની વિચારવાની, કામ કરવાની શક્તિ બધી અલગ અલગ હોય, તો આપણે સામેવાળાની અન્ડરસ્ટેન્ડિંગ જે છે એ આપણે સાચવીને રાખવી જોઈએ કે સામેવાળાને પણ સમજવાની એક શક્તિ આપણે કેળવવી જોઈએ અને શાંતિથી સાંભળવું જોઈએ સામેવાળાને. તો ધીરે ધીરે આ બધા ગુણો જે છે એ અભ્યાસ દ્વારા ડેવલપ થશે. જેમ જેમ આપણે ભક્તિમાં આગળ વધતા જઈશું તો એ રીતે. અને એ પછી બીજું કીધું છે કે વૈરાગ્ય. તો વૈરાગ્ય એટલે આપણે ભગવાન એમ નથી કહેતા કે બધું છોડી દેવાનું છે, તો આપણે શું કરવાનું છે? અકર્મ કરવાના છે. અકર્મ કરતા કરતા ભગવાનને સેન્ટરમાં રાખવાના છે. એટલે એવું નહીં કે પછી ખરાબ કર્મો કરવામાં પણ ભગવાનને સેન્ટરમાં રાખવાના. આ ભગવાને એવું ક્યાંય કીધું નથી, એટલે અહીંયા ગલતફહેમી પણ ન થવી જોઈએ. તો આપણે અકર્મ એટલે આપણે ભગવાન માટે જે કંઈ પણ કર્મ કરીએ છીએ, આપણે મંત્ર જાપ કરીએ, ભગવદ્ ગીતા વાંચીએ, ભાગવતમના પાઠનું વાંચન કરીએ, પછી મહામંત્રના જાપ કરીએ, ભગવાનની સેવા પૂજા અર્ચના કરીએ, ભગવાનને ફૂલ ચડાવીએ, ભોગ ધરાવીએ, તો આ બધું જે છે એ બધા અકર્મમાં આવે. અને આપણા ઘરમાં બાળકો હોય તો બાળકોને પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપીએ, એ પછી અને એ બાળકો પણ ઉચ્ચ ગતિ પામે એવો આપણે પ્રયત્ન કરીએ. તો આ બધું કરીએ તો શું થાય કે આપણું જે મન જે છે એ આપણું મિત્ર બને, અને મનને મિત્ર બનાવવાનું છે, દુશ્મન નથી બનાવવાનું. તો આ રીતે ખૂબ સરસ મનને આપણે મિત્ર બનાવવું જોઈએ, અને મિત્ર બનશે તો આપણે ભગવાનને પામી શકીશું. મન જો અર્જુનજી તો ત્યારે દ્વાપર યુગમાં હતા, અત્યારે આપણે કલિયુગમાં છીએ. તો આપણે સમજવાનું છે કે આપણી તો જેને કહેવાય ને કે ત્યારે અર્જુનજી ના પાડે છે કે ભાઈ મન ચંચળ છે, ઉચ્છંકલ છે, એને વશમાં કરવું અઘરું છે. તો આપણી તો શું વિસાત, આપણે તો હજી ઘણું બધું કરવાનું બાકી છે. હવે ઘણીવાર આપણે જોયું છે કે વોટ્સઅપ પર એટલું બધું જ્ઞાન આવે છે ને કે ભાઈ મોજ મજા કરી લો ને જીવી લો ને મસ્ત. અને આ જે પુનર્જન્મનો જે કોન્સેપ્ટ છે ને એ તો ઘણીવાર આપણે કહીએ ને કોઈને તો બધા હસે છે, પણ આ ભગવાને કહ્યું છે કે જેનો જન્મ નિશ્ચિત છે એનું મૃત્યુ નિશ્ચિત છે, અને મૃત્યુ નિશ્ચિત છે પછી જન્મ પણ
નિશ્ચિત છે. એવા ભગવાને આપણને શ્લોકો દ્વારા સમજાવી દીધું છે. એટલે આપણે વિચારીએ કે ભાઈ આ જીવનમાં જે મળ્યું છે સુખો ને મોજ મજા કરી લો ને ભોગો ભોગવી લો, તો આ બધું એ છે આપણું અજ્ઞાન છે. તો આપણે એ અજ્ઞાનમાંથી ભગવદ્ ગીતાને વાંચી, ભગવદ્ ગીતાને સમજી અને આપણે એ અજ્ઞાનમાંથી બહાર આવવાનું છે. તો આપણે શું કરવાનું છે? આપણે એકચ્યુઅલી માયાથી બંધાયેલા છીએ, એટલે આપણને એવું લાગે છે કે ભાઈ અહીંયા જ મજા છે. આપણે થોડુંક સુખ આવે ને એટલે પછી આપણને ઘણીવાર એ સુખો ભોગવવાની બહુ ઈચ્છા થતી હોય છે. પણ આપણું જે મન જે છે એને આપણે કંટ્રોલ કરવાનું છે. તો ખૂબ સરસ રીતે આપણે મનને જો કંટ્રોલ કરીશું અને આપણા જે ઇન્દ્રિયોના ઘોડાને કંટ્રોલ કરીશું તો મન વશમાં રહેશે. અને મનની લગામ આપણે જોઈ હતી કોના હાથમાં હતી? હરે કૃષ્ણ. મનની લગામ આપણે જે ઓલા ઘોડાવાળું દ્રશ્ય જોયું હતું, અને મનની લગામ કોની પાસે હતી? હરે કૃષ્ણ. આપણે ઇન્દ્રિયોના ઘોડાવાળું દ્રશ્ય જોયું હતું. 5 ઇન્દ્રિયો, એ પછી બ્લુ દોરી પકડી અને એક પેસેન્જર બેઠેલો હતો. એ કોણ હતું? અને પાછળ જે ભગવાન પાસે હતી? નહીં, યસ યસ, બરાબર છે. બોલો બોલો. જી, આત્મા છે એ આત્મા છે એ પેસેન્જર છે. પણ મનની લગામ કોની પાસે હતી? બુદ્ધિ પાસે હતી. યસ, ઇન્દ્રિયોના ઘોડાની લગામ જે પકડેલી છે બ્લુ દોરી હતી, અને એ લગામ બુદ્ધિએ પકડેલી છે, ને બુદ્ધિની લગામ આત્મા પાસે હોય છે. પણ આત્મા છે કે મહામાયામાં આપણે જકડાઈ ગયા છીએ, એટલા માટે આપણે જે બુદ્ધિ અને મન પણ આપણા વશમાં રહેતા નથી, અને આપણા ઇન્દ્રિયોના ઘોડા જે છે એ દોડતા રહે છે, અને છૂટા મૂકી દીધા હોય છે. આપણે પણ એ ઇન્દ્રિયોના ઘોડાને આપણે વશમાં કરવાના છે. તો આ રીતે આ બધી એકચ્યુઅલી તો આપણી કળિયુગની અસર, આપણા પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બદ્ધ થયેલા છીએ. આપણે હજી આગળ ખૂબ સરસ રીતે સમજીશું. તો આપણા મનને જે છે કે આપણે મિત્ર બનાવવાનું છે, આપણે દુશ્મન નથી બનાવતું. અને અહીંયા ભગવાન 6થા શ્લોકમાં કહે છે કે જેને મન ઉપર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડે છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે. તો આપણે જેને કહેવાય કે મનને મિત્ર બનાવીશું તો આપણે, અને મન કેવું છે? અગ્નિ જેવું છે. જ્યારે નિયંત્રિત થાય છે ત્યારે તે ચમત્કારો લાવી શકે છે, પણ જ્યારે નિયંત્રણ બહાર હોય ત્યારે દ્રષ્ટિગોચર થતી દરેક વસ્તુને બાળી નાખે છે. તો અત્યારે જે બધા રોગો થઈ રહ્યા છે એકચ્યુઅલી એ મનના કારણે થઈ રહ્યા છે. જો આપણું મન ઉદ્વેગમાં રહેશે, આપણે જ્યારે કાલે પણ વાત થઈ હતી કે આપણું જે લાઈફસ્ટાઈલનું ધોરણ, આપણી જે ઈચ્છાઓ, એ બધી એટલી અમર્યાદિત ઈચ્છાઓ કે ભાઈ મને મારી પાસે આટલું ધન છે તો હજી વધારે હોવું જોઈએ. એ પછી છે કે ભાઈ ગાડી બંગલા હોવા જોઈએ. ભાઈ આટલું છે તો હજી ગાડી 1 કે 2 હોય તો કે હજી મારે આ રોલ્સ રોયલ્સ લેવી છે, ને મર્સિડીઝ આવી જોઈએ, ને એ પછી બંગલા હોવા જોઈએ. ને એટલે જ્યારે ઘણીવાર કહેવાય ને કે ભાઈ આપણે ઘરમાં પણ સુખ સગવડો હોવી જોઈએ, ને સાધનો હોવા જોઈએ, ને એટલે આ રીતે. પણ એ પછી ઈચ્છાઓ જ્યારે આપણી પૂરી ન થાય ત્યારે એ પછી આપણું મન જે છે એ ઉદ્વેગમાં રહે છે. ઉદ્વેગમાં રહે એટલે પછી આપણને ક્રોધ થાય, મોહમાં આપણે ફસાઈએ, અને એ પછી જે ક્રોધ છે ગુસ્સામાં આપણે ઘણીવાર રોંગ ડિસિઝન લઈ લેતા હોઈએ, અને એના દ્વારા આપણી સ્મૃતિ એટલે કે યાદ શક્તિ ઘટતી જાય. એ યાદ શક્તિ ઘટે એટલે પછી આપણી જેને કહેવાય કે બુદ્ધિ નષ્ટ થાય, અને બુદ્ધિ નષ્ટ થાય એ પછી આપણું પતન થાય, અને એ પછી આપણે ધીરે ધીરે આપણે રોગોનું ઘર, આપણું જે શરીર છે એ રોગોનું ઘર થાય. એટલે આ રીતે ધીરે ધીરે આ જેને કહેવાય ને કે આપણું મન જો સ્ટ્રોંગ હશે, મન ઉપર જો આપણે કંટ્રોલ કર્યો તો આપણે જીતી જઈશું. તો આ ખૂબ સમજવાની જરૂર છે. અને આજથી 5000 વર્ષ પહેલા ભગવાને આ બધું આપણને સમજાવી દીધું છે. અત્યારે આપણે ઘણા જે સવારે આપણા ઘરમાં પેપર આવે ને તો એમાં પેપરમાં પણ ન્યૂઝ પણ એવા જ આવતા હોય છે કે આજે આટલાએ સુસાઇડ કર્યા, અને આજે, અને જેને કહેવાય ને કે બાળકો પણ આજે એવા આપણે ઉદાહરણો જોયા છે, પેપરમાં પણ આવતા હોય છે એવા સમાચારો કે બાળકો પણ જો પરીક્ષામાં નાપાસ થાય કે જેને કહેવાય કે ઓછા માર્ક્સ આવે તો સુસાઇડ કરવામાં સુધી આવી જતા હોય છે. તો આ બધું કેમ થઈ રહ્યું છે?
કે મન ઉપર કંટ્રોલ નથી. જો આપણે ભગવદ્ ગીતાનું બાળકોને જ્ઞાન આપીશું, આપણે સમજીશું, તો આ બધું ધીરે ધીરે આપણે ઓછું કરી શકીશું. તો આ ખૂબ સમજવાની જરૂર છે, અને આ રીતે આપણે મનને જો કંટ્રોલ કરીશું તો ખૂબ સારું થશે, અને આપણું જીવન જે છે એ સાર્થક, આપણી શાંતિમય પસાર થશે. એ પછી ભગવાન કહે છે કે અસફળ યોગી, જે વ્યક્તિ યોગમાં સફળતા પ્રાપ્ત કરવામાં નિષ્ફળ જાય છે તેનું સ્થાન શું છે? અર્જુન પૂછે છે. હવે આખી ભગવદ્ ગીતા છે એ પ્રશ્ન ઉત્તર દ્વારા આપણા માટે જ અર્જુનજીએ પ્રશ્નો પૂછ્યા છે અને ભગવાને જવાબ આપ્યા છે. તો અર્જુનજી પૂછે છે કે ભાઈ હવે જે વ્યક્તિ યોગમાં નિષ્ફળ અને સફળતા પ્રાપ્ત ન કરી શકે તો પછી એનું સ્થાન શું હોય? એટલે હવે પાછો ભગવાન જે છે જવાબ આપે છે કે ભગવાન શું કહે છે 41મા શ્લોકમાં કે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અને અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. જો હવે અસફળ યોગી એટલે અહીંયા આપણે જેને કહેવાય ને ઓલા કે ભાઈ ઓલા બાર જંગલમાં જઈ અને પછી તપ કરતા હોય, ધ્યાન કરતા હોય, એ નહીં, પણ અસફળ યોગી એટલે કે જે ભક્તિમાં અધૂરી રહી ગઈ હોય આપણી, એને અસફળ યોગી. કે ભાઈ આ જન્મમાં આપણે ભક્તિ ન કરી શક્યા એટલી ભગવાનને આપણે કરવાની જ છે, પણ સપોઝ આપણા કર્મોના અનુસાર આપણને જો આગળનું જીવન મળે છે અને ભગવાનને આપણે આ જન્મમાં શરણાગત થઈ ગયા અને આપણી ભક્તિ અધૂરી રહી, તો નવું જે જીવન જે છે એમાં ભગવાન એવી આપણને અનુકૂળતા કરી આપે છે કે જેને કહેવાય કે આર્થિક જરૂરિયાત માટે આપણે એટલી જેને કહેવાય કે બહુ મહેનત નથી કરવી પડતી, અને ભગવાન આપણને સુખ આપે. આપણે વાત થઈ હતી ને કે સુખ આવે ને ત્યારે સમજવાનું કે આપણે ભક્તિ વધારે કરવાની છે ભગવાનની. તો આ શ્લોક જે છે એ આ રેફરન્સ દ્વારા ભગવાને આપણને કહી દીધું કે ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. તો એટલે સુખી પરિવાર, જો સુખ આવે ને તો ભગવાનની ભક્તિ વધારે કરવાની છે, એ આપણે સમજવાનું છે. પછી 42મા શ્લોકમાં ભગવાન કહે છે કે જો દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે તો તે એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. જેવી રીતે કે આપણે શ્રીલા પ્રભુપાદ નાનપણથી જ ભક્ત હતા અને એ તેઓ જેને કહેવાય ને કે આખું જીવન જે છે કૃષ્ણમય જીવ્યા, અને આ રીતે એટલે આજે કહેવાય કે કેવા કર્મો પણ ભક્તિયુક્ત કર્મો કરે એમને, કે નહીં કર્મયોગ દ્વારા ભક્તિ એટલે કે કર્મ, જ્ઞાન અને ભક્તિનો સમન્વય કર્યો એમને, અને એ રીતે જીવ્યા. આ પછી નારદજીનો પણ ખૂબ સરસ ઉદાહરણ છે અહીંયા કે નારદજી પણ ભક્તોના ઉદ્ધાર કરવા માટે જીવ્યા, અને આજકાલની સિરિયલોમાં અને બધામાં નારદજીને છે ને ખૂબ ખોટી રીતે દર્શાવવામાં આવે છે કે જેને કહેવાય નારાયણ નારાયણ કરીને પહોંચી જાય બધે, પણ જે નારદ મુનિ જે છે ને એ ભક્તોનો ઉદ્ધાર કરવા માટે બધે ત્રણેય લોકમાં ફરતા હતા. ખૂબ સરસ કથાઓ છે ભાગવતમમાં અને બધામાં પણ નારદજીનો સરસ ઉલ્લેખ આપેલો છે. એકચ્યુઅલી આપણે શાસ્ત્રો વાંચતા નથી ને એટલા માટે આપણે બધા અજ્ઞાનમાં હોઈએ છીએ, પરંતુ આ સાચી રીત જાણવી જોઈએ કે આ નારદજી પણ ભગવાનના ખૂબ મોટા શુદ્ધ ભક્ત હતા, અને નારદજી પણ પોતે ભગવાનના અવતાર હતા. તો આ રીતે જે કહેવાય કે કર્મયોગ કરતા જ્ઞાન યોગ શ્રેષ્ઠ છે, જ્ઞાન યોગ કરતા અષ્ટાંગ યોગ શ્રેષ્ઠ છે, અને અષ્ટાંગ યોગ કરતા ભક્તિ યોગ શ્રેષ્ઠ છે. તો અન્ય તમામ યોગો ભક્તિ યોગના લક્ષ્ય માટેની પ્રગતિ છે. તો આપણે જે કર્મયોગ કીધો ભગવાને, પણ કર્મયોગમાં પણ ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે, અને જ્ઞાન યોગમાં પણ ભગવાને આપણે સીધું કીધું કે ભાઈ તું મારા માટે કર્મ કરીશ તો તું પાપમાંથી છૂટી જઈશ અને કર્મ બંધનમાંથી છૂટી જઈશ. અષ્ટાંગ યોગ પણ આજે સમજાવ્યો, અને અષ્ટાંગ યોગ પણ આપણા માટે શક્ય નથી કળિયુગમાં, એટલા માટે ભગવાને આપણા માટે ભક્તિ યોગ કીધો છે. અને ભક્તિ યોગ પણ આપણે ભક્તિ યોગ આખો 12મો અધ્યાય જે છે ભક્તિ યોગ સરસ રીતે સમજીશું કે ભગવાને શું કીધું છે. પરંતુ ભગવાને ભક્તિ યોગ એટલે કે આપણે જે એને કહેવાય કે મહામંત્રનો જાપ કરવો, ભગવદ્ ગીતા વાંચવી, ભાગવતમનું વાંચવું, એ પછી આપણે ભોગ પ્રસાદ જે છે ભગવાનનો લેવો, ભોજન કરવું એનું, અને આ રીતે ભગવાનના માટે કર્મ, આપણી જેને કહેવાય કે આપણી પાસે સંપત્તિ ધન હોય તો એમાંથી
50% પ્રભુપાદ તો કહે છે કે 50% જે ધન હોય એ ભગવાનના માટે ઉપયોગ થવો જોઈએ, તો આપણું જીવન સાર્થક કહેવાશે. તો આ ભક્તિ યોગ છે એ ભગવાને ખૂબ સરળ આપણા માટે કરી આપ્યો. ભગવાનને ખબર હતી કે કળિયુગમાં લોકો આવો યોગ નહીં કરી શકે, અષ્ટાંગ યોગ, એટલે આપણા માટે ખૂબ સરળ સંકીર્તનનો ચૈતન્ય મહાપ્રભુ કોન્સેપ્ટ લઈને આવ્યા. અને ખાલી આપણે ભગવાનના બેસી અને મહામંત્ર, એ પણ કેવું કે આપણે ઘણી વાર તો એસીમાં બેસીને પણ મસ્ત કરતા હોઈએ છીએ. તો આવી અનુકૂળતા ભગવાને આપણા માટે કરી આપી. અને એ પછી જો આપણે ભગવદ્ ગીતાને સમજીએ નહીં અને આપણું જો ભગવદ્ ગીતાને આપણે લવ લેટરને ભગવાનના ન સમજીએ તો આપણું જીવન જે છે એ વ્યર્થ ગણાય. તો આ રીતે ભક્તિ યોગને ખૂબ મહત્વ આપ્યું છે ભગવાને. તો 47મો શ્લોક કહે છે કે સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, પોતાના અંતઃકરણમાં મારું ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. જો ભગવાને કેટલું સરસ આપણને સ્ટેટમેન્ટ આપી દીધું સીધું કે સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે અને દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. ભગવાને કેવું સરસ આપણા માટે કહી દીધું. એટલે આપણે શું કરવાનું છે? આપણે આવા યોગી બનવાનું છે, ભગવાનમાં મન એકાગ્ર કરી અને આવા યોગમાં, એટલે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન આપ્યું એને ભગવાને યોગ કીધો. અને યોગ એટલે ભગવાન સાથે જોડાવું. અને આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, ભગવાનને કેવી રીતે પામવા એના માટેનું આ ભગવાનનું જ્ઞાન છે અને યોગ છે. અને ભગવાન આ ભગવદ્ ગીતાના જ્ઞાનને ભગવાને યોગ કીધો છે. તો આપણે ખૂબ સરસ રીતે ભગવાનને પામવા માટે આપણે કર્મ કરવા જોઈએ. જ્ઞાન કેવી રીતે લેવું જોઈએ? ગુરુના શરણે જઈ અને પ્રમાણભૂત ગુરુ દ્વારા આપણે લેવું જોઈએ. અને અહીંયા જો કેટલા સુંદર રાસલીલા રમાઈ રહી છે અને ભગવાન કેટલા બધા ગોપીઓ સાથે, અને આ જેને કહેવાય ને ગોપીઓ છે, ગોપ બાળકો છે, જેની સાથે ભગવાન લીલા કરે છે ને, એ કેટલા, જેને કહેવાય કે કેટલા પુણ્ય કર્મો કર્યા હશે કે ભગવાન સાથે આવો સહવાસ મળ્યો છે. તો આપણે પણ એક ટાર્ગેટ રાખવાનો છે કે આપણે પણ ભગવાનની રાસલીલામાં સંમેલિત થવાનું છે અને એ ટાર્ગેટ સાથે આપણે જીવન જીવવાનું અને ભગવાનની સેવા અર્ચના પૂજા કરવાની અને મહામંત્રના જાપ કરવાના. અને આ રીતે આપણે ભગવાનને પામવાના છે. અને ટાર્ગેટ આપણે આ રાખવાનો છે કે આપણે ગોલોક ધામ જવાનું છે અને ભગવાનની રાસલીલામાં સંમેલિત થવાનું છે. એવો ટાર્ગેટ આપણે જરૂર રાખી શકીએ. અને આ યોગમાં આપણે પછી આ જે છે બધા આપણે જેને કહેવાય ને કે મંત્ર જાપ માટેના ખૂબ સરસ વિવિધ યોગ પ્રથાઓ આપેલા છે. અને મંત્ર દ્વારા આપણને કીધેલું છે કે જે આપણે મંત્ર જાપ કરીએ છીએ એના માટેના રેફરન્સ અહીંયા બધા આપેલા છે. અને શ્રીમદ ભાગવતમના 12મો સ્કંદ 3જો અધ્યાય અને 52મો શ્લોક, તો ભગવાનને આપણે કેવી રીતે પામી શકીએ એના માટેના આજે બધા રેફરન્સ, મંત્ર જાપ કરવાના હોય એના માટેના રેફરન્સ છે. તો આમાં કીધેલું છે કે કૃતે યધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મુખૈ દ્વાપરે પરિચાર્યાયામ કલૌ તદ હરિ કીર્તનમ. તો સતયુગમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવાથી, ત્રેતાયુગમાં યજ્ઞો કરવાથી અને દ્વાપર યુગમાં ભગવાનના ચરણ કમળની સેવા કરવાથી જે ફળ મળતું હતું તે જ ફળ કલયુગમાં હરે કૃષ્ણ મહામંત્રનું કેવળ કીર્તન કરવાથી પ્રાપ્ત કરી શકાય છે. જો આ જે છે શ્રીમદ ભાગવતમનો શ્લોક છે, 12મો સ્કંદ 3જો અધ્યાય અને 52મો શ્લોક. એ પછી આપણે આ ભગવાનના પવિત્ર નામોનો જાપ કરવાનો છે. અને પવિત્ર નામના જાપ કરી અને આપણે આ સીધો લિફ્ટનો ઉપયોગ કરીને ભગવાન પાસે પહોંચવાનું છે. આપણે ઓલા કાલે જોયું હતું ને, બધા ધોરણ પાસ કરીને જવું છે કે લિફ્ટથી ભગવાનને પામવા છે, એ આપણે નક્કી કરવાનું છે. તો ધોરણો એટલે કયા કયા ધોરણો કે આપણે જોયા હતા કે આપણા પૂર્વલોકથી ઉપર જે બધા ગ્રહો છે, સત્યલોક જેને કહેવાય કે બ્રહ્મલોક, સત્યલોક એ બ્રહ્માનું જે લોક છે, એ સૌથી ટોપ મોસ્ટ લોક છે. પણ એ બધા ધોરણો પાસ કરીને આપણે જવાની ઈચ્છા નહીં રાખવાની. આપણે સીધો ભક્તિ યોગ કરી અને ભગવાનને પહોંચવાનું આપણે ટાર્ગેટ રાખવાનું.
તો મંત્ર શું છે? તો મનની મુક્તિ, એટલે મન ઉપર કંટ્રોલ. તો આ હરે કૃષ્ણ જાપ દ્વારા આપણે આ કરી શકીશું. અને આ શાસ્ત્રીય સંદર્ભો આપેલા છે કે કળિયુગમાં લોકોએ નારાયણ સંહિતાનો આ શ્લોક છે, દ્વાપરે જનેર વિષ્ણુ પરિચર્યા તેસ્તુ કેવલૌ કલૌ તુ નામ મંત્રે પૂજ્યતે ભગવાન હરિ. તો કળિયુગમાં લોકોએ ભગવાનના પવિત્ર નામોનો જાપ કરવો જોઈએ. એ પછી આવે છે કાલી સંતરણ ઉપનિષદમાં, ઇતિ ષોડશકમ નામ કલી કલ્મષા નાશનમ નતઃ પરાતરોપાયઃ સર્વ વેદેશુ દૃશ્યતે. તો આમાં કાલી સંતરણ ઉપનિષદમાં કીધું છે કે બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે હરે કૃષ્ણના જાપ કરતા કોઈ પણ વધુ ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. આ ઉપનિષદમાં કીધેલું છે. અને ચૈતન્ય પ્રભુ આપણા માટે ખૂબ સરસ આ મહામંત્ર, ભગવાન પોતે ચૈતન્ય મહાપ્રભુના અવતારમાં આવ્યા અને આ મહામંત્ર આપીને ગયા છે. એટલે આપણે એ કરવો જ રહ્યો. અને આ મંત્ર દ્વારા આપણે ભગવાન પાસે પહોંચવાનું છે. ચૈતન્ય ચરિતામૃત ના 17મા અધ્યાયમાં 21મો શ્લોક, હરેર નામ હરેર નામૈવ કેવલમ કલૌ નાસ્તિ એવ નાસ્તિ એવ ગતિર અન્યથા. તો ઝઘડા અને દંભના આ યુગમાં મુક્તિનો એકમાત્ર માધ્યમ ભગવાનના પવિત્ર નામોનો જાપ છે. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. આ બધા શાસ્ત્ર, આ જે શાસ્ત્રોના સંદર્ભો અહીંયા મૂકવામાં આવ્યા છે કે આપણને ખ્યાલ આવે કે ભાઈ આ જે મહામંત્ર જે આપણે કરી રહ્યા છીએ રોજ આપણે ક્લાસ પછી, એના બધા સંદર્ભો કે ભાઈ શેના માટે કરવાના. તો આ બધું શાસ્ત્રોમાં કીધેલું છે. એ પછી શ્રીમદ ભાગવત પુરાણમાં જ્યારે 12મો સ્કંદ 3જો અધ્યાય 51મો શ્લોક, તો સુખદેવજી મહારાજ જ્યારે પરીક્ષિત મહારાજને જ્ઞાન આપી રહ્યા હતા અને ત્યારે કે છે સુખદેવજી મહારાજ કે હે પ્રિય રાજા, કળિયુગ દોષોથી ભરેલો છે, પણ આ યુગ એક વિશેષ ગુણ હજી છે કે તે છે કે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાથી જ વ્યક્તિ ભૌતિક બંધનમાંથી મુક્ત થઈ શકે છે અને ભગવાનના ધામમાં જઈ શકે છે. કલેર દોષ નિધે રાજન અસ્તિ હૈ એકો મહાન ગુણઃ કીર્તના દેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ વ્રજેત. ભગવાન સુખદેવજીએ કહેલું છે. આ ભાગવત પુરાણમાં આ શ્લોક છે. તો એ પછી આપણા ભગવદ ગીતાના 10મા અધ્યાયમાં 25મો શ્લોક છે કે મહર્ષિણામ ભૃગુરહમ ગિરામસ્મેય કમક્ષરમ યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ સ્થાવરાણામ હિમાલય. કે ઋષિઓમાં હું મહર્ષિઓમાં ભૃગુ છું, વાણીમાં દિવ્ય ઓંકાર છું, સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જાપ છું અને સર્વ સ્થાવરોમાં હિમાલય છું. આ ભગવદ ગીતામાં પણ આ શ્લોક છે. તો આપણે ખૂબ સરસ રીતે આપણે મહામંત્રનો જાપ આપણે કરવો જોઈએ. જપ વખતે શું કરવું જોઈએ? તો જપ વખતે આ જે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ શરૂ કરતા પહેલા પંચતંતો મંત્રનો જાપ કરવો જોઈએ. આ પંચતંતો મંત્ર છે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદી ગૌર ભક્ત વૃંદ, અને સંભળાય તે રીતે જાપ કરવો જોઈએ. અને દરેક નામનો સ્પષ્ટ રીતે ઉચ્ચાર કરવો જોઈએ. આદર, ભક્તિ અને એકાગ્રતા સાથે જપ કરવા જોઈએ. જપ વખતે શું કરવું? તો આપણે કોઈ પણ જગ્યાએ હોઈએ, આ મહામંત્રમાં કોઈ બાધ નથી. આપણે ટ્રાવેલિંગ કરતા હોઈએ, એ પછી આપણે ઘરમાં હોઈએ, પરિવાર સાથે હોઈએ તો પણ કરી શકે. કોઈ પણ સિચ્યુએશનમાં આપણે આ મહામંત્રનો જાપ કરી શકીએ છીએ. ભાઈઓ હોય તો ભાઈઓ ભલે ઓફિસમાં હોય, બૂટ પહેરેલા હોય, બેઠેલા હોય, વચ્ચે બ્રેક હોય, ત્યારે પણ તમે કરી શકો છો. મહામંત્રના જાપ કરવામાં કોઈ બાધ નથી. તો આપણે આ કોઈ પણ સમયે આ જાપ જે કરવા જોઈએ, પણ બ્રહ્મ મુહૂર્તમાં કરીએ તો એ ખૂબ જ સારું છે. કેમ કે એ વખતે સવારના પોરમાં આપણી જે ચેતના હોય છે એ ખૂબ શુદ્ધ સત્વમાં હોય છે. એટલા માટે એ કરેલું ફળ ખૂબ સારી રીતે થાય છે આ જાપ, અને એ ભગવાનમાં આપણું મન એકાગ્ર વધારે સારી રીતે આપણે કરી શકીએ છીએ. તો જો સવારના સમયે થાય તો એ ખૂબ સારું છે. સ્નાન કરતા પહેલા અથવા પછી પણ કરી શકો છો. હવે સપોઝ ક્યારેક આપણને ઈચ્છા થાય કે ભાઈ મારે સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને કરવું છે, પરંતુ ઘણીવાર નિદ્રા દેવી કબજો કરતી હોય, ત્યારે આપણે શરૂઆતમાં આપણે સ્નાન કર્યા વગર પણ બેસીએ તો પણ ચાલે. પછી ધીરે ધીરે આપણી આદત કેળવાઈ જાય, એ પછી આપણે સ્નાન કર્યા પછી આપણે થોડું ભગવાનનું કામ કરવા માટે આપણે થોડા આચાર વિચાર સાથે કરવા જોઈએ.
પણ એ પછી ધીરે ધીરે આપણે આદત કેળવાય એ પછી આપણે સ્નાન કરીને બેસીએ તો પણ આપણે જેમ જેમ આપણા જપ વધારતા જઈશું તો ખૂબ જ સારું છે. ઘણીવાર આપણે આ જેને કહેવાય કે મેડિટેશન માટે લોકો બહાર જતા હોય છે, પછી આ યોગાનું જે કોન્સેપ્ટ છે ક્યાંય બહાર જવાની જરૂર નથી. આપણે ખાલી આપણા ઘરમાં બેસી અને ભગવાનની સામે જો આ મહામંત્રનો જાપ કરીશું તો એ મન એકાગ્ર આપણું જેને કહેવાય ને કોન્સન્ટ્રેશન વધશે અને આપણે જે કોઈ પણ કાર્ય જે છે એ ખૂબ સારી રીતે કરી શકીશું. અને એટલે ભગવાનમાં મન એકાગ્ર નથી કરતા એટલે માટે થઈ અને મન જે છે એ આપણું ઉદ્વેગમાં રહેતું હોય છે. તો આ ખૂબ જરૂરી છે. તો આપણે આ કરવાનું છે. ગણતરી રાખીને જપ કરવા સારા છે. 108 માળાની તુલસીના માળાને આપણે પ્રાધાન્ય આપવું જોઈએ. એ પછી જપ વખતે શું ન કરવું જોઈએ, તો ખાલી આપણને એમ થાય કે ભાઈ હું હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલું, તો એવું નહીં. આખો મંત્ર જે છે એક મણકા ઉપર આખો મંત્ર આપણે કરવો જોઈએ. એ પછી કોઈએ આ જે ઉપરનો જે મણકો હોય છે, આ ઉપરનો જે મણકો એના ઉપર મહામંત્રનો જપ ન કરવો જોઈએ. એના ઉપર આપણે જેને વાત થઈ ને કે ભાઈ પંચતંતો મંત્રનો જાપ કરવો જોઈએ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર, શ્રી વાસાદી ગૌર ભક્ત વૃંદ, એ આ મંત્ર પંચતંતો મંત્ર જે છે એ આ મણકા ઉપર કરવામાં આવે છે. એ પછી શરૂઆત આવી રીતે અહીંયા મહામંત્ર બોલી અને પછી માળાની શરૂઆત કરવામાં આવે છે. તો કોઈ પુસ્તક કે સમાચાર પત્ર વાંચતા ન કરવું જોઈએ. જાપ કરવા આવી રીતે કોઈ કામ કરતા પણ જાપ ન કરવા જોઈએ. તો આ જે મહામંત્ર જે છે એ પાપની પ્રતિક્રિયાઓથી સ્વતંત્રતા આપે છે. અને આપણે આ જે શરીરના કલ્મશ જે છે એ ધીરે ધીરે ઓછા થાય છે, આપણા કર્મો બળતા જાય અને આ રીતે આપણે ખરાબ ટેવો, જો અત્યારે પણ આ યુથ કલ્ચર છે ને આવી ખરાબ આદતોમાં બહુ જ જેને કહેવાય કે ખૂંપી ગયેલું છે. તો એ આપણે યુથ કલ્ચરને ખરેખર બચાવવાની જરૂર છે. અત્યારની જે સિચ્યુએશન આપણે જોઈ રહ્યા છીએ, તો આપણે જો આપણા બાળકોને પણ આપણી આ આદત કેળવીએ મંત્રના જાપ કરવાની, તો એ ખૂબ સારું છે. તો અને અસ્વસ્થતા અને તાણથી સ્વતંત્રતા આપે છે આ મહામંત્ર. મનની શાંતિ આપે છે, વાસ્તવિક સુખ અને મોક્ષ તરફ આપણને લઈ જાય છે. તો આપણે આજનો જે અધ્યાયનો જે સારાંશ જે છે એ કર્મયોગ, જ્ઞાનયોગ અને જે અષ્ટાંગ યોગ ભગવાને સમજાવ્યો એના કરતા પણ ભગવાને ભક્તિ યોગ જે છે એ આપણે મહત્વનો છે. એટલે આપણે ભક્તિ યોગમાં આગળ વધવાનું છે અને આપણે લિફ્ટનો ઉપયોગ કરવાનો છે અને લિફ્ટનો ઉપયોગ કરી અને આપણે ભગવાનને પામવાનું છે. કેટલો સરળ અદ્ભુત રસ્તો બતાવી દીધો છે કે આપણને કોઈ તકલીફ ન પડે. ભગવાને જો કેટલા દયાળુ છે આ એના ઉપરથી કે ભાઈ આપણને હવે જો સપોઝ આપણે વિચારવાનું કે જો સતયુગ આવી ગયો અને આપણે આપણા જન્મો આટલા બધા થયા, આગળ આપણા કર્મોના હિસાબથી જન્મો થયા અને જો સતયુગ આવી ગયો તો પછી આવો ધ્યાન તપમાં બેસવું પડશે અને પછી જેને કહેવાય ને કે ફળ ફ્રૂટ ખાઈ અને ચલાવવું પડશે. આપણને અત્યારે તો કેવું આપણે સરસ ભગવાનને આપણે બધું જમાડી શકીએ ભોગ બનાવીને અને એ રીતે. જો કે ભગવાન તો આપણે હજી આગળ કહેશે કે આપણે સ્વાદને છોડવાનો છે અને આ રીતે તો ખૂબ સરસ આપણે હજી આગળ પણ સમજીશું. તો આજનો આ જે આ અધ્યાય છે એ અહીંયા પૂરો થાય છે. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.